વિડીયોની અંદર તમે જે શક્તિમાન કંપનીનું રોટાવેટર જોઈ રહ્યા છો, આ રોટાવેટર ભાવિકભાઈને વેચવાનું છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર, આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. રોટાવેટર વેચવાનું છે. રોટાવેટરની બધી માહિતી વિડીયોની અંદર હું આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. શક્તિમાન કંપનીનું રોટાવેટર છે. અને જો તમને વિડીયો સારો લાગે તો લાઈક અને શેર પણ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા વિડીયો તમને દરરોજ જોવા મળી શકે. શક્તિમાન કંપનીનું રોટાવેટર 6 ફૂટનું રોટાવેટર છે અને હાલ કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આ રોટાવેટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પેલા ભાવિકભાઈનો કોન્ટેક કરજો. ભાવિકભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે. અને રોટાવેટર રૂબરૂ જોવા જાવ તો ભાવિકભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે રોટાવેટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. 6 ફૂટનું આ રોટાવેટર છે. શક્તિમાન કંપનીનું અત્યારે રનિંગ કન્ડિશનમાં છે, સડો લાગેલો નથી. સારું રોટાવેટર છે, અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં. બાકી તમે ભાવિકભાઈને ફોન કરી વધારે માહિતી પણ મેળવી શકશો. સારું રોટાવેટર ચાલુ હાલતમાં છે અત્યારે શક્તિમાન કંપની. કિંમતની વાત કરું તો 45,000 કિંમત રાખેલી છે, જે અંદાજિત છે. ભાવિકભાઈ રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. રોટાવેટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જામનગર અને ધ્રોલ તાલુકાની અંદર જોવા મળશે. રોટાવેટર લેવું હોય તો ભાવિકભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભાવિકભાઈ નામ 9946 વાળા નંબર પર ફોન કરી રોટાવેટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.